હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે। તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય અને જો 2 પીસ એના ખાઈ લઈએ તો આખો દિવસ ભૂખ ન લાગે તેવો એનર્જીથી ભરપૂર એવો હેલ્ધી સિંગ પાક। તો તેની માટે મેં એક પેનને ગરમ કરવા મૂકી દીધું છે। તેની અંદર અડધો કપ જેટલા તલ લીધા છે, તેને આપણે શેકી લેવાના છે। તલને આપણે વધારે નહીં શેકીશું, 5 મિનિટ શેકીશું, પછી તેને નીકાળી દઈશું। આપણા તલ શેકાઈ જવા આવ્યા છે, હવે તેને નીકાળી લઈશું। હવે તેની અંદર 250 ગ્રામ સિંગદાણા લીધા છે, તેને પણ શેકી લેવાના છે। ધીમા તાપે આપણે તેને શેકીશું। તેને વધારે નથી શેકવાના। ઉપરનું પડ થોડુંક ક્રિસ્પી થાય અને પડ અલગ થાય ત્યાં સુધી દબાવીને ચેક કરી લેવાનું કે આપણું પડ અલગ થાય છે, તરત ગેસ બંધ કરી દેવાનો છે। સિંગદાણાને આપણે ધીમા તાપે શેકવાના છે। આ રીતે આપણે સિંગદાણાને શેકી લઈશું, વધારે ડાર્ક બ્રાઉન નથી કરવાના। હવે તેને ઠંડા કરી લઈશું અને હાથેથી મસળી અને બધા જ ફોતળા અલગ કરવાના છે। આ રીતે મસળી લઈશું આપણે। બધા જ સિંગદાણાને બરોબર મસળી અને ફોતળા અલગ કરવાના છે। આપણે સિંગદાણાને ફોતળા નીકાળવા માટે એક આ ટાઈપનો આપણો જાળો લીધો છે। આ મારી એક સિક્રેટ ટિપ્સ છે ફ્રેન્ડ્સ। જાળાથી હલાવી અને બધા જ ફોતળા નીચે પડી જાય છે, જુઓ તમે। તો આ રીતે આપણે ફોતળાને અલગ કરી લેવાના છે અને સિંગદાણાને પણ અલગ કરી લેવાના છે। બધા જ સિંગદાણા મેં અંદર લઈ લીધા છે ફોતળા સાથે અને આ રીતે આપણે હલાવીશું, બધા જ ફોતળા નીચે પડી જશે અને સિંગદાણા ઉપર રહી જશે। આ રીતે આપણા સિંગદાણાના ફોતળા ફટાફટ અલગ થઈ જાય છે અને ઘરમાં ગંદુ પણ નથી થતું। તો મેં બધા જ ફોતળા અલગ કરી લીધા છે સિંગદાણામાંથી। હવે એક મિક્સચર જારની અંદર આ સિંગદાણા એડ કરીશું અને શેકીને રાખેલા તલ પણ એડ કરી દઈશું। હવે મિક્સચર જારને બંધ કરીને પલ્સ મોડ ઉપર દરદરું પીસી લઈશું આપણે। એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડું કરકરું રહે એ રીતનું આપણે પીસવાનું છે આને। હવે એક પેનને ગરમ કરવા માટે મૂકીશું, તેમાં અડધી વાટકીથી પણ ઓછું ઘી લેવાનું છે। આમાં ઘીની વધારે જરૂર નહીં પડે। અને તેમાં 1 કપ જેટલો ગોળ સમારેલો રાખ્યો છે, તે એડ કરી દઈશું। 1 મોટો કપ ગોળ છે। આનો આપણે ગોળનો પાયો નથી બનાવવાનો, ગોળ ઓગળે ત્યાં સુધી તેને થવા દેવાનું છે। આપણો ગોળ ઓગળી ગયો છે। અને થોડાક બબલ્સ પણ આવવા લાગ્યા છે। આ સ્ટેજ ઉપર આપણે શેકીને રાખેલા સિંગદાણાનો ભૂકો એડ કરી દઈશું। આને વધારે સ્ટ્રોંગ પાયો નથી કરવાનો, બસ આટલો જ કરવાનો છે, નહીતર આપણી સિંગ પાક ખરાબ થઈ જશે। હવે બધો જ સિંગનો ભૂકો અંદર એડ કરી દઈશું। હવે અડધો કપ ટોપરાનું છીણ એડ કરી દઈશું તેની અંદર। હવે બધું મિક્સચરને મિક્સ કરીશું ત્યાં સુધી જ આપણે હલાવવાનું છે, પછી તરત જ ગેસ બંધ કરી દેવાનો છે। બસ હવે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ થાય એટલે આપણે તેને થાળીમાં પાથરી લઈશું।
અને તેને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. બરોબર પાથરી લેવાનું છે તેને. ફ્રેન્ડ્સ, હું તમારી માટે અવનવી વાનગીઓ લાવતી રહું છું. આગળ પણ આપણે ખૂબ જ સરસ સરસ વાનગીની રેસીપી જોવાના છીએ. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે પાથરી લીધું છે, તેની ઉપર કાજુ અને બદામની ટુકડા એડ કરી દઈશું. હવે તેને દબાવી લઈશું તાવેતાની મદદથી, જેથી અંદર પ્રેસ થઈ જાય આપણા ડ્રાયફ્રૂટ્સ. હવે આપણે તેમાં કટ લગાવી લઈશું ઊભા અને આડા. જો ફ્રેન્ડ્સ, આપણો સિંગ પાક કેટલો સરસ બન્યો છે. હું તમને એક પીસ નીકાળીને પણ બતાવીશ કે અંદરથી કેટલો પોચો બન્યો છે અને મોઢામાં મૂકતા જ આંગળી જાય તેટલો સરસ બન્યો છે. જય શ્રી કૃષ્ણ.